બનાસકાંઠા જિલ્લાના થરાદ ચાર રસ્તા પર મોટા વાહનોનો ભારે માત્રામાં અવરજવર રહે છે અને આ હાઈવે પરથી મોટાભાગે બહારના રાજ્યોમાંથી પરિવહન વધુ પ્રમાણમાં જોવા મળે છે, જેમાં આ હાઈવે કચ્છ અને રાજસ્થાનને જોડતો માર્ગ હોવાથી આ માર્ગ પરથી ઓઇલ કે અન્ય સામગ્રી ભરેલા ભારે વાહનો મોટા પ્રમાણમાં અવરજવર કરે છે. ત્યારે આજ રોજ થરાદ ખાતે ઓઇલ ભરેલા ભારે વાહનનો જોઈન્ટ તૂટી જતા થરાદ ચાર રસ્તા પર ટ્રાફિક જામ થઈ ગયું હતું. જો કે 162 ટાયરવાળું આ ટ્રક વડોદરાથી રાજસ્થાન તરફ જઈ રહ્યું હતું, તે દરમિયાન આ ટ્રકનું જોઈન્ટ તૂટી ગયું હતું. તેમજ ખૂબ જ ભારે અને ઊંચાઈવાળું વાહન હોવાને કારણે થરાદમાં કોઈ દુર્ઘટના ના ઘટે તે માટે તાત્કાલિક સમગ્ર વિસ્તારમાં વીજળી પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો હતો, જેમાં થરાદ હાઈવે ચાર રસ્તાના મોટાભાગના વિસ્તારોમાં વીજળી બંધ રહી હતી. જો કે ઘટના બની ત્યારે અન્ય એક ગાડી બંધ થઈ જતાં ટ્રાફિક જામમાં વધારો થયો હતો, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા.